बैक फॉर माई ब्लॉग में हूँ। विकास करूँगा देश का विकास। एंड आज जाने का है टाका तोड़वा દવાખાને જવાનું છે ટાંકા તોડવા અને હું જાગ્યો જ છું એટલે નાયો બી નથી કેમ કે ટાંકા તોડીને આવવાનું છે ને હજુ અત્યારે હું ઘરની બહાર જાઉં છું મસ્ત ક્યાંક જાય આમથી આમ ફરી ચાવી લઈ લીધી ગાડીની ચા નાસ્તો કરી લીધો થોડુંક પાણી બી લઈ મસ્ત ઠંડુ પાણી વાળું પી લઈ મસ્ત પછી ગાઈ શું બોલવું એ ખબર નહીં પડતી થાય બહાર જવાનું બહાર જઈએ અને નાસ્તો મળીએ થોડુંક ટાંકા તૂટી જાય તો મસ્ત કપડા પહેરીને જવાનું છે ટાંકા થાય એટલે જવાનું મન નથી થતું હું જાઉં ના હે તો હજી પૈસા બી લઈ લીધા છે મસ્ત અત્યારે નીચે જઈએ છીએ બાજરા મસ્ત ભાઈજી હવે મળે થોડીક વાર રેન બહાર રખડવા બખડવા જઈએ ત્યારે આજે કાંઈ બોલવા માટે શબ્દ નથી અને મસ્ત કામ બામ પર લાગી જવાનું કાલે કે પરમ દાડે હું જાઉં છું ભરૂચ એટલે ત્યાં શિફ્ટ થઈ જાય પછી અહીંયા મહિને 2 મહિને આવી અને ત્યાં દુકાન ખુલે છે ત્યાં આવી હોવાનું થઈ ગયા અહીંયા અમે પેટ્રોલ પુરાવાના પૈસા ગોતતા હતા અને ચાવી ગટરમાં પડી ગઈ ગાડીની તો આવી ગઈ ભાઈ આવી ગઈ કઈ બોલતો નહીં તારી મા નામ છે લોડા ગાળો ન બોલ લો આવી ગયા મારો લોડો વિકાસ લોડા હાથ તો નહીં લોડા બરાબર ધીમે ઈલા એ લોડા વહી જા એ ગઈ બડા ચોર લોડો ગઈ ગાય પેલા છોડના ઉપર પકડા ચાવી છોડ પકડ એ ભોતડી નો દત્ત ગાઈઝ ચાવી આવતી રહી ગઈ લાઈટ પર ના મારા લાઈટ ચાલુ તો દડા અંદર દેખાતું નથી મારા સુધી તો ચાવી પેટ્રોલ ના પૈસા થતા નતા ચાવી અંદર રહી ગઈ ભાઈ એક કામ કર કાઢ માં લોડો નીકળે તું ઓલું કાળું ન બોલ ઓલું લોડા તે નીચે જા દીધો કેવી રીતે નીકળે ચાવી કાઢ કાઈ બી કરે લોડા ઘટન રાખણું તો કરું ના લોડા હાલ છે એક ચાવી એ અમારી જિંદગીની પથારી ફેરવી નાખી ચાવી એને તેજ મારી જિંદગીની માં ચોદી મારો ભાઈ મારા ઘરવાળા જોડી હું તારા ઘરવાળાને ખબર પડે કે તું કેવો મસ્ત માણસ ગાઈ ચાવી અંદર પડી ગઈ ગટરમાં હવે કાઢવાની કોશિશ જારી રાખવી હતી અમે કેમ કે ગાડી ને આ પડી છે ચાવી નીકળવાની ગાડી ક્રેન વાળા લઈ જાય આના પછી ગાડીમાં લોક મારે ગાડીની ચાવી અંદર પડી ગઈ છે હવે મારો ભાઈ લેવાની કોશિશ કરે છે ધીમે ધીમે હવે તું વચ્ચે હાથ ન નાખતો હવે તું મારી રીતે મને કરવા દો વિકાસ થોડા વચ્ચે હાથ ના કરે સામાન માર દે ચાવી આવી ગઈ જિંદગી ચાવી દિલ પર આ પથ્થર રખ કે અમને ચાવી કાઢી લીધી છે અને અરે પેટ્રોલ પૂરે મારી પાસે કહી દે તો કઈ જો પેટ્રોલ પુરાઈ લેવી છે અમે ઘરના પૈસાથી ચાવી નીકળી ગઈ મસ્ત માર સારું કામ કર્યું એક હોમલા મારા ભાઈએ બહુ મસ્ત કામ કર્યું એટલે હું હવે પેટ્રોલના પૈસા આપીને તડકામાં નહીં ઊભો રહેવા દઉં આની લીધે ચાવી પડી હો ગાઈ એ અહીંયા પડી છે ચાવી મારા ખોળામાં એ તો નથી કે મારી પાસે ચાવી છે નહીં થાય ચાલુ તો મસ્ત અમે પેટ્રોલ ભરે પેલા જોવા દો કેટલા પૈસા છે ગાઈ 40 હમણાં 40 રૂપિયા હતા 10 રૂપિયા પડ્યા હતા ને તારી પાસે મારી પાસે 5 રૂપિયા વધારે પડે 5 ને 100 રૂપિયા
100 રૂપિયા પડ્યા સર. તો ગાઈઝ અને અહીંયા મસ્ત પેટ્રોલ પુરાઈ લઈ. આ જો ગાડી ચાવી ધોવા પાણી ગોતું હતી. આ છોકરો ક્યાં દેખાય છે? હા, તાયરું પાણી. તો ગાઈઝ સંદામાં અમે પાણી ધોવા આવ્યા. પાણી તો કેટલું ગરમ છે. ચાવી હમણાં મસ્ત ફોટો આવ્યો ભાઈ, ઉભો રહી જાય. તો ગાઈઝ મસ્ત હવે આ મસ્ત ડિટર્જન્ટથી થોડું કરે છે. હાથ ધોવાના હોય એવી રીતે. આજે જો આ છોકરો ન હોત તો મારે ગટરનું ઢાંકણું ખોલવું પડતે, તોય ચાવી નીકળતે તો જ નીકળતે. એટલે એ તો સારું આવું પાણીમાં ન હોય છે. હા ગાઈઝ આજે તો મારી જિંદગી બરબાદ થઈ જાય, કેમ કે ઘરની ચાવી બધી ચાવી અંદર હતા એક ગાડીની ચાવીમાં જ. ઘરવાળા મારતે એવી અલગ, અને ગાડી બી બીજી વાર ન આપશે. આવા કાંડ કર્યા પછી કોણ ગાડી આપે? તો રખડવી દેખાડવી તમને. હવે 50ના પેટ્રોલમાં અમે અત્યારે અમે પોર્સે ફોટો પાડવા આવ્યા. પોર્સે ભાઈ તો એની પર ઠૂકી ગયું. આવું ન કરે ગાઈઝ. હવે ફોટા પાડવા માટે સાફ કરવી છે એને. મસ્ત જો ફોટો પાડે છે. તો ગાઈઝ અમે પોર્સે સાથે ફોટો, આનો લુક ભાઈ સુરતમાં બહુ પોર્સે આવી જાવર છે. તો આપણો ફોટો મસ્ત આવી ગયો છે. હા, તો બહુ મસ્ત. તો હવે થોડીક વાર રેન્જ મસ્ત ફોટા પાડીને બ્લોગ ચાલુ કરીએ. કાંડ થઈ ગયો. કૂતરા વાંહે દોડ્યા અને મેં ડાઈ મારી અને અહીંયા થોડું ઘણું વાગ્યું અને આના ફોનની જ્ઞાન વરાઈ ગયો. આનો ફોન હાથમાંથી ગયો, તૂટી ગયો આખો. તો ડિસ્પ્લેનો ભાવ પૂછાયો મસ્ત. એનું મોટું વધારે લડી ના. હું ખુશ પડ્યો એમાં. ફોન મને નહોતું લાગ્યું કે તૂટી ગયો. મને તો અહીંયા રસ્તા પર પહોંચે ત્યારે મને ખબર પડી કે આનો ફોન હાથમાંથી છૂટ્યો હતો. તો ભાઈ મેં હમણાં આવીને જોયું, આને કીધું. તો અત્યારે અમે ડિસ્પ્લેનો ભાવ પૂછવા જ આવી. તો કાંઈ સારું મારો ફોન ન પડે, નકર મારા ખતરનાક પડતા રહી ગયા અમે કૂતરાની લીધે. તો કાંઈ હવે કૂતરા દોડે ને તો ગાડી ઊભી રાખી દેવાની, ભગાવાની નહીં. કૂતરા લાત મારો ભાઈ. બીજા બ્લોકમાં આજે બહુ કાંડ થઈ ગયા છે, એટલે માટે બ્લોગ બનાવવાનું મૂડ નથી. ઘરે આવી ગયો છું પાછો. મસ્ત બહાર જાઉં છું. ઓલો છોકરો બિચારો દુકાને ઊભો છે એટલા માટે